સુરત અગ્નિકાંડ બાદ સરકાર ખાનગી ઓફિસ અને ઇમારતો પર તો તબાઈ બોલાવી જ રહી છે, પરંતુ જાણે કે દીવા તળે અંધારું હોય તેમ સરકારી કચેરીઓમાં જ ફાયર સેફ્ટીનો અભાવ છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં મામલતદાર કચેરી હોય, તાલુકા પંચાયત કચેરી હોય કે ગ્રામ પંચાયત કચેરી હોય, આમાંથી કોઈ પણ સરકારી કચેરીમાં ફાયર સેફ્ટીના સાધનો નથી. મામલતદાર કચેરીમાં આગ ઓલવવા માટેની અમુક બોટલો તો છે, પરંતુ એક્સપાયરી ડેટવાળા અને શોભાના ગાંઠિયા સમાના બોટલ્સ છે. રાણપુર તાલુકાના આજુબાજુના 36 ગામના લોકોને સરકારી કામકાજ અર્થે અહીં આવવું પડે છે. વળી ફાયર બ્રિગેડની ગાડીઓ પણ રાણપુરથી અહીં 30 કિલોમીટર દૂર બોટાદ, ધંધુકા કે બરવાડાથી બોલાવવી પડે છે, જેને આવતા ઓછામાં ઓછો 1 કલાકનો સમય લાગે છે. ત્યારે જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદારી આખરે કોની રહેશે તે અત્યારે સવાલ સર્જાઈ રહ્યો છે. બોટાદ જિલ્લાના દરેક સરકારી કચેરીઓ, દરેક તાલુકાઓ અને જિલ્લા કક્ષાની કચેરીઓમાં ફાયર સેફ્ટી માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તેમ છતાં જે સમય સમય ઉપર આ ફાયર સેફ્ટીના જે સાધનો હોય છે એની જે આપને સમીક્ષા કરવામાં આવે કે એને ફંક્શનાલિટીની ચેક કરવામાં આવે છે. હાલમાં જ આપ દરેક કચેરીઓને જે આપત્તિ વ્યવસ્થાપનની મીટિંગ આપને કરવામાં આવી હતી એમાં દરેક કચેરીઓને ઇન્કલુડિંગ રાણપુર તાલુકાને આ સૂચના આપવામાં આવી છે કે પોતાના જે ફાયર સેફ્ટીના જે સાધનો છે આ સાધનોમાં કઈ કઈ ક્ષતિઓ છે આ બધી ચકાસીને એને જે અપ ટુ ડેટ કરવાની સૂચના આપી દેવામાં આવી.